तो हेलो गाइस, आज हम लोग ने स्टार्टिंग થાય છે અમારા વાડાથી। જોઈ લો અમારો વાડો है, અમારો વાડો તો જોઈ લો ગાइस, આ રહ્યો વાડો અમારો અને આ અમારું જૂનું ઘર। આ અમે જૂનું આ રહ્યો અમારું જૂનું है। આ અમે પહેલા બનાવ્યું હતું, અમારે ગામમાં ઘર હતું ને પહેલા બનાવ્યું હતું। જોઈ લો પેશું બતમ હોય એમાં જોઈ લો વાડો છે અને બોલડી બધી। તો જોઈ લો ગાઈસ, આ રહ્યો બળદ સર ખાય સર નાસી મારવા આવે છે એટલે હું લગતે જ નહીં લેતો। અને હવે હું હેડ્યો છું અમારા વાડે। અને એકો અને પેશું અને प्यास कोई क्या है ले या तो फोन से आता है पीली उभी गाय अनारे गाय नु बच्चू रेडली જોઈ લો રેડલી થોડા ટીપકા વાળી અને ગામડું અને પેલી પડી માં સાયકલ અને આ હું સમજી લો આ નારી ભેંસ મારવા આવા તો જોઈ લો બધું અનમાં કાકો આવ્યા તો જોઈ લો આ રહ્યો મારું સાપરું અને આ સાપરામાં અંદરથી તમને બતાવું। જોઈ લો આ રહ્યું અંદરનું, જોઈ લો આટલો શીલો છે, પત્ર ઢોચેલો છે ને લેબડો। તો ગાય જોઈ લો હું લેબડા ઉપર ચડ્યો, જોઈ લો લેબડા ઉપર ચડ્યો ભોય આ જોઈ લો જોઈ લો આ માં કાકો જોઈ પેલા જોઈ રહ્યા અને હું ઉતરું ભોય ખાલી એમને માર્યો તો કેમેરો બંધ કરું હાલ નકર પડું કે ફોન ને બંધ બધું લઈ। તો ગાઈસ હું ઉતરી ગયો છું અને હું અહીંથી ઉતરે હું તો હવે હું હેડ્યો છું પાછો આ મકા સંપલ પહેરવા દે પેલા તો કોટા હોય તો હું હેડ્યો છું સરડામ આવ્યું છે તો આ બોરો ઉલી જાય પણ થોડો થોડો હોય તો ખાતા હોય। તો ગાઈસ બોરો તો છે ઉપર આવી જાય થોડો થોડો ઉપર વળી જાય પણ હવે ખાવા નહીં બતાવું તમને બધું। ચલો સારડો અને જોઈ લો મારો વાડો હું હેડ્યો હાલ તો અહીંથી ટાવર દેખાય હું આ કેમેરા દેખાય કે નહીં દેખાય દેખાતું નહીં પેલું દેખાય પણ તમને શીખર દેખાય ના દેખાય ના રે ઉકેડો જોઈ લો અમારા દેશી ભાષામાં તો ઉકેડો કહેવાય है।
દેશી પાછા એટલે બળદ મારાના બીક લાગે છે તો ગાઈસ જોઈ લો એને સોલેરો આય પગ ફસાઈ ગયા આય જોઈ લો તો આ છે સોલેરો સોલેરો બતાવ્યો तो गाइस वही तो बौले बौले है ऐसे नु एरिया જોઈ લો પડ્યો હોત હું તો પેલા બાવળિયા દેશી બાવળિયા તો આના દેશી બાવળ કહેવાય જોઈ લો ગાઈસ એક આ બધા દેશી આના બાવળિયા અને આના વણ શું કહેવાય ગાઈસ આ બાવળિયા છે કહું અડકાયા બાવળિયા કહેવાય છે અમારા દેશી ભાષામાં તો અડકાયા બાવળ હા અમે હેડ્યો છું અમારા વાડા તરફ અમારો વાડો ઘણો છૂટો નહીં આવ્યો तो गाइस આજના બ્લોગને આટલા એન્ડ કરીએ છીએ સારું લાગ્યો હોય તો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો બાય રાધે કૃષ્ણ